सब्सक्राइब करो बीके न्यूज चैनल ने पछी यूट्यूब एप पर बेल नो बटन दबाओ अने निहाळो बीके न्यूज चैनल। राखड़ी बांधवाना मुहूर्त मामले सर्जायेला असमंज भर्या माहौल वच्चे बनासकांठामां भाववाही माहौल में रक्षाबंधन पर्वनी कराई उजवणी। पोलीस मथको तेमज जेल में रक्षाबंधन की उजवणी वक्ते सर्जाया लागणी भर्या दृश्यो। स्थानिक स्वराज्य की चूंटणियों में ओबीसी समाज ने 27% अनामत आपवाना राज्य सरकार निर्णय पालनपुर खाते जिला भाजप द्वारा आतशबाजी वच्चे कराया वधामणा। थराद में ओबीसी समाज अग्रणीए फटाकड़ा फोड़ी आप्यो आवकार। बिलड़ी और दानेरा सहित पश्चिम बनासकांठा ने रेलवे की मोटी भेट। आगामी सोमवार भावनगर थी पाटन भिलड़ी और धानेरा थी हरिद्वार की नवी साप्ताहिक एक्सप्रेस ट्रेन शुरू करने निर्णय ने व्यापक आवकार। डीसा तालुका सहकारी खरीद वेचाण संघना वर्तमान कार्यवाहक मंडल करनामाओथी संघ ने मस मोटू नुकसान। संघना संचालक मंडल की चूंटनी प्रक्रिया ने आगळ धपावा वर्तमान कार्यवाहक मंडल ने बरखास्त कर संघ में वहीवटदार की निमणूक करने आवकार्य निर्णय। हवे जोईए समाचारों विगतवार। आज रक्षाबंधन दिवसे राखड़ी बांधवाना समय ने असमज वच्चे पालनपुर सहित जिल्ला भर लोकोए रक्षाबंधन पर्व की उजवणी करी हती। भाई भाई ना पवित्र प्रेमना प्रतीक समा रक्षाबंधन पर्वनी आज जिल्ला मथक पालनपुर खाते उत्साहभेर उजवणी कराई हती। राखड़ी बांधवाना समय मामले भारे असमजनी स्थिति वच्चे आज पालनपुर में रक्षाबंधन पर्वनी उजवणी कराई हती। समग्र देश में आज भाई भाई ना पवित्र तहेवार रक्षाबंधन पर्वनी धामधूमपूर्वक उजवणी कराई हती। बहनोए भाई ना हाथी राखड़ी बांधी वीरानी रक्षा माटे प्रार्थना करी हती। आज पालनपुर खाते पण रक्षाबंधनी उजवणी प्रसंगे बहनोए भाई नी कलाई पर राखड़ी बांधी मो मीठू करावी आ पर्वनी धामधूमपूर्वक उजवणी करी हती। अवसरे भाईओए पण बहनोनी रक्षा माटे प्रतिबद्धता व्यक्त करी हती। रक्षाबंधन ए भारतनो एक पवित्र त्यौहार छे। भाईओ अने बहनोना आ त्यौहार छे। रक्षाबंधनना दिवसे बहन पोताना भाईना माथा उपर कंकु अने चोखा लगावे छे। बहन पोताना भाईना हाथ पर राखड़ी बांधे छे अने मिठाई खवड़ावे छे। भाई पोताने बहन ने रक्षा करवानुं वचन आपे छे। भाई पोताना बहन ने भेटना स्वरूपे प्रेम व्यक्त करे छे। श्रावण पूर्णिमाना दिवसे रक्षाबंधननो आ त्यौहार उजववामां आवे छे। रक्षानो आ बंधन एटले रक्षाबंधन कहेवामां आवे छे। बधाने मारा तरफथी हेपी रक्षाबंधन। दर वर्षे श्रावण सुद पूर्णिमाना दिवसथी ज भाई बहन वच्चेना पवित्र हितना पर्व रक्षाबंधननी उजवणी कराय छे। परंतु घणीवार भद्रा वखते रक्षाबंधननी उजवणीने लई लोको અવઢવ અનુભવતા હોય છે, ત્યારે આ વર્ષે પણ ભદ્રાના પગલે લોકોમાં રક્ષાબંધનની ઉજવણીને લઈ સંશય જોવા મળી રહ્યું છે। ત્યારે લોકોના આ સંશય દૂર કરવા બીકે ન્યૂઝ ચેનલ વેદ અને શાસ્ત્રોના જાણકાર પંડિતનો સંપર્ક કર્યો હતો। વેદોના નિષ્ણાંત પંડિતે ભાઈ બહેના હિતના તહેવાર રક્ષાબંધન પર્વની ઉજવણીમાં કોઈ ગ્રહો નડતા નથી તેવી સ્પષ્ટતા વ્યક્ત કરી હતી। બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધે તે જ મુહૂર્ત શ્રેષ્ઠ મુહૂર્ત બની જતું હોય છે તેવો દાવો પણ ડીસાના જ્યોતિષાચાર્ય સુરેશભાઈ જાનીએ કર્યો હતો। રક્ષાબંધનમાં મુહૂર્ત હોતો જ નથી। રક્ષાબંધન એક ભદ્રા લોકો ભલે કહેતા હોય કે ભદ્રા, પણ ભદ્રા રક્ષાબંધનમાં વર્જિત નથી બતાવી। અને અમુક વસ્તુ છે કે બેન, આ તો વર્ષોથી પરંપરા તહેવાર ચાલતો આવ્યો છે, કારણ કે આજનો કોઈ તહેવાર નથી ભદ્રા આવતી નહીં। શ્રવણ નક્ષત્ર ભગતતું હોય
તિથિ પૂનમ આવતી હોય ત્યારે રક્ષાબંધન ઉજવાતી હોય છે. અને રક્ષાબંધન આજે સવારે 11 વાગે પૂનમ તિથિ શ્રવણ નક્ષત્ર ચાલુ થયું, 11 વાગ્યાથી મળી રાત્રે 12 વાગ્યા સુધી કે 9 વાગ્યા સુધી ભાઈ બહેનને રાખડી બાંધી શકે ને એમાં કોઈ મુહૂર્ત ચોકડીઓ કાળ ગમે તે જોવામાં આવતું નથી. કહેવાનો મતલબ રક્ષાબંધનનો તહેવાર એક આશીર્વાદ રૂપી છે. બ્રાહ્મણ બહેન કુમાસી આશીર્વાદ આપી અને એને રક્ષાબંધન ઉજવતા હોય છે, રક્ષાબંધનનો કાર્યક્રમ કરતા હોય છે, એમાં કોઈ મુહૂર્ત જોવામાં આવતું નથી. પાલનપુરની જિલ્લા જેલમાં આજે રક્ષાબંધન પર્વની ઉજવણી પ્રસંગે કેદી ભાઈઓને તેમની બહેનોએ રાખડી બાંધતા જેલમાં પણ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા પવિત્ર રક્ષાબંધન પર્વ પ્રસંગે આજે પાલનપુરની જિલ્લા જેલ ખાતે બહેનોએ કેદી ભાઈઓને રાખડી બાંધતા લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. સમગ્ર દેશમાં આજે ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. આજે બહેનોએ ભાઈને રાખડી બાંધી તેમની રક્ષા માટે પ્રાર્થના કરી હતી. ત્યારે પાલનપુર ખાતે આવેલ જિલ્લા જેલમાં સજા કાપતા કેદી ભાઈઓને તેમની બહેનોએ રાખડી બાંધી મો મીઠું કરાવી આશીર્વાદ પાઠવતા જેલમાં પણ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. અત્રેની પાલનપુર જિલ્લા જેલ ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે કેદીઓની સગી બહેનો પોતાના ભાઈને રૂબરૂમાં રાખડી બાંધી શકે એના માટેનું એક સરસ આયોજન કર્યું છે અને જે બહેનો રાખડી બાંધવા આવી છે એને એનો લાભ મળ્યો છે. જે ભાઈઓના બહેનો નથી આવવાના અથવા તો જે રાખડી બાંધવામાં રૂબરૂ નથી આવી શક્યા તો પ્રજાપિતા બ્રહ્માકુમારીની સંસ્થા દ્વારા, એ સંસ્થાની બહેનો દ્વારા પણ કેદીઓને રાખડી બાંધવાનો કાર્યક્રમનું આયોજન થયું છે. વીઆર વિદ્યાલયની વિદ્યાર્થીની બહેનો દ્વારા અમારા જેલ સ્ટાફને રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. પાલનપુર જેલના સત્તાવાળાઓએ રક્ષાબંધનની ઉજવણી માટે આપેલા સહયોગને કેદી ભાઈઓની બહેનોએ પણ બિરદાવ્યો હતો. આજે હું રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં મારા ભાઈ ચૌધરી કમલેશને રાખડી બાંધવા માટે આવી હતી અને સ્ટાફે પણ મને બહુ સપોર્ટ કરી અને રાખડી બાંધવા આલી અને બહુ જ સપોર્ટ કર્યો મને. અને બીજું કે ઘરે પણ રાખડી બાંધીએ પણ મારે અહીં ભાઈ હોવાથી હું અહીંયા પાટણથી અહીંયા રાખડી બાંધવા માટે આવી છું અને મને પણ અહીંયા બહુ સાથ સહકાર આપ્યો રાખડી બાંધવા દીધી અને અહીંયા આદર્શ સ્કૂલના વિદ્યાર્થીનો પણ અહીંયા રાખડી બાંધવા માટે આવી હતી. તેમણે પણ સાહેબશ્રી જોડે રાખડી બાંધાવી તેમને બાંધવા દીધી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મને પણ અહીંયા બહુ સપોર્ટ કર્યો અને રાખડી બાંધવા દીધી એ બદલ બધા સ્ટાફને હું, સ્ટાફ અને બધા કર્મચારીઓને હું આભાર માનું છું. ડીસામાં આજે પોલીસે વૃદ્ધાશ્રમમાં આશ્રય મેળવી રહેલા વૃદ્ધોની કલાઈ પર રાખડી બાંધી પોલીસ અને પ્રજા વચ્ચે સુમેળભર્યા સંબંધ સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસના વાહેતાળ અભિગમથી વૃદ્ધાશ્રમના આશ્રિત વૃદ્ધોના ચહેરા પણ ખુશીથી ખીલી ઉઠ્યા હતા. સામાન્ય રીતે લોકો પોલીસથી દૂર રહેવાનો પ્રયાસ કરતા હોય છે ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસે આજે લોકોની પોલીસ પ્રત્યેની માનસિકતાને બદલી નાખી છે. આજે ડીસા શહેર દક્ષિણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ અન્ય પોલીસ જવાનોએ ડીસામાં કાર્યરત વૃદ્ધાશ્રમ ખાતે પહોંચી આ વૃદ્ધાશ્રમમાં આશ્રય મેળવતા વડીલો સાથે રક્ષાબંધન પર્વ ઉજવ્યું હતું. પોલીસની મહિલા ટીમે વૃદ્ધ વડીલોને કુમકુમ તિલક કરી તેમની કલાઈ પર રાખડી બાંધી મો મીઠું કરાવ્યું હતું. પ્રજા અને પોલીસ વચ્ચે મજબૂત સંબંધ સેતુ બાંધવા ઉપરાંત પોલીસ અને પ્રજા વચ્ચે સુમેળભર્યા સંબંધો કાયમ કરવા ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા કરાયેલા પ્રયાસ પર પીઆઈ દેસાઈએ પ્રકાશ પાડ્યો હતો. આજરોજ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે પોલીસ અને પબ્લિક વચ્ચે જે સેતુ બંધાય અને પોલીસ અને પબ્લિક વચ્ચેનો તણાવ ઓછો થાય, પોલીસ વિશેની જે પબ્લિકમાં માનસિકતા છે તે દૂર કરવા અને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આજે સુદામાં વૃદ્ધાશ્રમમાં ડીસા ખાતે ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન દ્વારા અને ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા આજે રક્ષાબંધનનો તહેવાર ઉજવવા જે સુદામાં વૃદ્ધાશ્રમના વૃદ્ધો સાથે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરવામાં આવી અને અહીંયા એક વિધિ ભોજનનું પણ આયોજન. ડીસામાં દક્ષિણ પોલીસે આજે પોલીસની સામાન્ય છબીથી વિપરીત કાર્ય કરી સુદામા વૃદ્ધાશ્રમના વૃદ્ધોની કલાઈ પર રાખડી બાંધીને મો મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે પોલીસે વૃદ્ધાશ્રમના વૃદ્ધોને મિષ્ટ ભોજન પણ જાતે પીરસ્યું હતું. પોલીસની આવી કામગીરીને જોઈ પરિવારથી દૂર રહેતા વડીલો પણ ભાવુક થઈ ગયા હતા. અને એ રૂપે અમારી સાહેબે રાખડી બાંધી તે બદલ રાખડી બાંધવાથી અમને તો ઘણો આનંદ ઉત્પન્ન થયો કે અમારા માહિતી
ડીસામાં સુદામા વૃદ્ધાશ્રમમાં પરિવારે તરછોડી દીધેલા લાચાર વડીલો પરિવાર જેવી હૂંફ વચ્ચે આશરો લઈ રહ્યા છે. આજે પણ પરિવારની યાદમાં જીવનની અંતિમ ક્ષણો વિતાવી રહેલા આ આશ્રિત વડીલોને પરિવાર જેવો માહોલ પૂરો પાડતા સુદામા વૃદ્ધાશ્રમના સંચાલિકા આશાબેન પુરોહિત પણ આજે પોલીસની કામગીરી જોઈ પ્રભાવિત થયા હતા. તેમણે પોલીસના આવા ભાવવાહી પ્રયાસથી વૃદ્ધાશ્રમના આશ્રિત વડીલોના ચહેરા પર નવી રોનક પથરાઈ હોવાનો ગદગદિત કંઠે સ્વીકાર કર્યો હતો. પોતાનું લોહી રેડી બાળકોને ઉછેરતા વૃદ્ધ માતા પિતાને સંતાનો તરછોડી દે ત્યારે લાચાર વડીલોને વૃદ્ધાશ્રમમાં આશ્રય લેવો પડે છે. આ વૃદ્ધો હાલ ભલે પરિવારથી દૂર રહેતા હોય પણ તહેવારો વખતે તેઓ પણ સંતાનોની ખોટ અનુભવતા હોય છે. ત્યારે ડીસા શહેર દક્ષિણ પોલીસે આજે આવા વડીલો તરફ મમતાભર્યો હાથ લંબાવી આ ખોટ પૂરી કરવાની સરાહનીય કોશિશ કરી છે. ડીસા ખાતે બ્રહ્મકુમારી જ સંસ્થાની બહેનોએ પણ આજે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. ડીસા સ્થિત બ્રહ્મકુમારીજના સુપ્રીમ લાઇટ હાઉસ હોલ ખાતે આજે રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે બીકે બહેનોએ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોને તિલક કરી રક્ષાસૂત્ર બાંધ્યું હતું. બીકે સુરેખા દીદીએ ધ્યાન દ્વારા દરેકને ભગવાન સાથે બંધન કરાવ્યું. આ પ્રસંગે મુખ્ય વક્તા બીકે સુરેખાબહેને રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવી રાખડી સાથે કપાળ પર તિલક લગાવવાની પ્રથા પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે તિલક એ વિજયનું પ્રતીક છે. સભાને સંબોધતા બ્રહ્માકુમારી સંસ્થાના ડીસા સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા બીકે સુરેખા દીદીએ રક્ષાબંધનની શુભકામનાઓ પણ પાઠવી હતી. આજે રક્ષાબંધનનો પર્વ છે. પરમપિતા પરમાત્મા દરેક આત્માઓ માટે શુભ સંદેશ લઈને આ ધરા ઉપર આવ્યા છે. પવિત્રતા સુખ શાંતિની જનની છે એ આધારે પરમાત્મા આ રાખી બાંધીને સર્વ આત્માઓનું રક્ષણ કરે છે, સર્વ આત્માઓને સુખ શાંતિ આપે છે અને સુખ શાંતિ આપીને સર્વ આત્માઓને સમય પ્રમાણે આજે જોઈએ છે કે દુનિયાની અંદર જે કોઈ વાતાવરણ કલુષિત બન્યું છે, દુરાચારી, ભ્રષ્ટાચારી, અનીતિ, છળ, કપટ આનાથી પરે લઈ જાય છે અને તેનાથી મુક્ત કરીને આપણને એક શ્રેષ્ઠ દુનિયાની અંદર લઈ જાય છે, એ દુનિયા છે સ્વર્ગીય. અને ભારત પહેલાં સુવર્ણયુગ હતો, ફરી પાછો સુવર્ણયુગ બનશે. ભારત વિશ્વની અંદર આજે આપણે જોવા જઈએ તો એક ગુરુનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યું છે, એટલે ભારત શ્રેષ્ઠ છે અને ભારત શ્રેષ્ઠ રહેશે. કારણ કે ભારત એ પરમાત્માની અવિનાશી ભૂમિ છે અને બધા જ આત્માઓ સુખ શાંતિ સંપન્ન રહે એ જ આ પર્વનું લક્ષ્ય છે. ઓમ શાંતિ. સાંસ્કૃતિક મૂલ્યોની જાળવણી માટે સદૈવ સજાગ રહેતા બનાસકાંઠાના સરહદી ધાનેરા પંથકમાં પણ આજે પવિત્ર રક્ષાબંધન પર્વની ભાવસભર ઉજવણી કરાઈ હતી. પોલીસ જવાનો સાથે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં પણ આજે પવિત્ર રક્ષાબંધન પર્વની ઉજવણી પ્રસંગે ભાવવાહી માહોલ સર્જાયો હતો. ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરતા રક્ષાબંધન પર્વની આજે દેશ દુનિયામાં ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. ત્યારે સરહદી ધાનેરા તાલુકો તો છેલ્લા 3 દિવસથી રક્ષાબંધન પર્વની ઉજવણીનો આનંદ માણી રહ્યો છે. આજે ધાનેરા પોલીસ મથકમાં પણ ભારત વિકાસ પરિષદની બહેનોએ પીઆઈએટી પટેલ સહિત ફરજ પરના પોલીસ કર્મીઓને રક્ષાનો તાંતણો બાંધી તેમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. ઉમિયાધામ મંડળ વતી પણ ધાનેરા પોલીસ પરિવારને રાખડી બંધાઈ હતી. ધાનેરાના થાવર ગામની આદર્શ વિદ્યાલયની દીકરીઓએ પણ આજે રક્ષાબંધન પર્વ પ્રસંગે ધાનેરા પોલીસ મથકે પહોંચી સમાજની સુરક્ષા માટે પરિવારથી દૂર રહી ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને રાખડી બાંધી હેત વર્ષાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મહિલા સંગઠન અને રાષ્ટ્રીય મહિલા પરિષદની ઓજસ્વીની બહેનો પણ બહેનોની રક્ષા માટે તત્પર રહેતા પોલીસ જવાનોને રાખડી બાંધવા આજે ધાનેરા પોલીસ સ્ટેશને પહોંચતા પોલીસ મથકમાં દિવસભર ભાવમાહી માહોલ સર્જાયો હતો. શૈક્ષણિક સંસ્થાઓમાં આજે જાહેર રજા હોય ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારની શાળાઓમાં મંગળવારે આગોતરી ઉજવણી કરાઈ હતી.
ધાનેરાની જીએમએમ વાલાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ચંદ્રયાન સૌની સફળતામાં ખુશીમાં હાથમાં તિરંગા લઈ રાખડી લઈ બાળકોએ દેશભક્તિના માહોલમાં રક્ષાબંધનની ઉજવણી કરી હતી. ધાનેરાની ઉપવેદ સ્કૂલમાં બાળકોએ પણ ઈસરો અને ચંદ્રયાન સાથેની રાખડી બનાવી હતી, જ્યારે નાના ભૂલકાઓએ પણ ચિત્રકામ કરી રાખડી તૈયાર કરી હતી. સાંસ્કૃતિક વારસો જાળવવા પ્રતિબદ્ધ ઉપવેદ સ્કૂલના બાળકોને વૈજ્ઞાનિક સાથે ધાર્મિક વારસાની જાળવણી માટે જાગૃત રાખે તેવા કાર્યક્રમો સમયાંતરે યોજાતા રહે છે. ધાનેરા તાલુકાની જડિયા હાઈસ્કૂલ ખાતે મંગળવારે શાળાના ટ્રસ્ટી તેમજ પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલની હુંફાળી હાજરીમાં રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી. શાળા પરિવારની બહેનોએ જોઈતાભાઈ પટેલને જ્યારે શાળાની બાલિકાઓએ સહાધ્યાયી વિદ્યાર્થી ભાઈઓને રાખડી બાંધી આશીર્વાદ પાઠવ્યા હતા. ધાનેરાના થાવર ગામની આદર્શ વિદ્યાલયમાં મંગળવારે શાળાને વિશેષ શણગાર કરી વિદ્યાર્થિનીઓએ ભાઈઓને ઉજ્જવળ ભાવિના આશીર્વાદ સાથે રાખડી બાંધી હતી. આચાર્ય તેમજ શાળા પરિવારને પણ દીકરીઓએ રક્ષાનો દોરો બાંધી આ પરંપરાને મજબૂત રીતે જાળવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બનાસકાંઠા પોલીસ પરિવાર દ્વારા આજે અમીરગઢ તાલુકાના ભાયલા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે રક્ષાબંધન પર્વ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ગ્રીન અંબાજી પ્રોજેક્ટને સાકાર કરવા પોલીસ પરિવાર અને બનાસ ડેરી દ્વારા અમીરગઢના ભાયલા ખાતે પ્લાન્ટેશન કરાયું હતું. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ભાયલા ગામના જંગલ વિસ્તારમાં આજે પોલીસ અધિક્ષક અક્ષરાજ મકવાણાના અધ્યક્ષસ્થાને તિરંગા યાત્રા અને સીડબોલ પ્લાન્ટેશનનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે બનાસકાંઠા પોલીસ પરિવાર અને જિલ્લામાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થીઓએ બહોળી સંખ્યામાં હાજર રહી રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે લોકો પર્યાવરણ પ્રત્યે વધારે લાગણીશીલ બને તેમજ આપણા વડવાઓ પર્યાવરણ બાબતે કેટલા જાગૃત હતા અને તેમના દ્વારા શું કામ કરવામાં આવ્યું છે તેની વિગતો રજૂ કરી વૃક્ષારોપણ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ભાયલા ગામની ટેકરીનું પોલીસ ટેકરી તરીકે નામકરણ પણ કર્યું હતું. બનાસકાંઠાની અરવલ્લીની ગિરિમાળાઓમાં આજે પોલીસ પરિવારે ભાયલા ગામ નજીક આવેલી ટેકરી પર તિરંગા યાત્રા યોજી સીડબોલનું પ્લાન્ટેશન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ જોડાઈ ભાયલાની ટેકરી પર 50,000થી વધારે સીડબોલનું પ્લાન્ટેશન કર્યું હતું. બનાસકાંઠા પોલીસ પરિવાર અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં 5,150 સ્ક્વેર મીટરની રેન્જમાં સીડબોલનું પ્લાન્ટેશન કરાયું હતું. આજે રક્ષાબંધનના પર્વ નિમિત્તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ગ્રીન અંબાજી પ્રોજેક્ટને સાકાર કરવા પોલીસ પરિવાર અને બનાસ ડેરીએ અમીરગઢના ભાયલા ખાતે તિરંગા યાત્રા સાથે પ્લાન્ટેશન કાર્યક્રમ યોજી જિલ્લાના છેવાડાના માનવી સુધી પર્યાવરણ જાગૃતિનો સંદેશ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. મેરા દેશ કાર્યક્રમ સંબંધિત અને આપણા માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અનુસાર આપણા અરવલ્લી જે ગિરિમાળા આવેલી છે તેમાં બનાસકાંઠા જિલ્લામાં બી જે ગિરિમાળા આવેલી છે તેને ગ્રીન કરવા સંબંધી બનાસ ડેરીના ઉપક્રમે એક આજે કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે કે જેમાં આજે રક્ષાબંધન નિમિત્તે બનાસકાંઠા પોલીસ દ્વારા અરવલ્લી રેન્જની આ ભાયલા ટેકરીને દત્તક લેવામાં આવી છે. તેનું નામકરણ પણ પોલીસ ટેકરી કરવામાં આવ્યું છે. અહીંયા 50,000થી બી વધારે સીડ્સ બોલને આજે પ્લાન્ટ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા. આ સિવાય આજના દિવસે લોકોમાં દેશ પ્રત્યે વધારે વધારે એક લાગણી જન્મે, લોકોને શું આપણા વડવાએ કર્યું છે ખબર પડે તે માટે થઈને આજે એક તિરંગા યાત્રાનું બી આયોજન કરવામાં આવેલું હતું. એ સાથે સાથે પર્યાવરણને બી લોકો સમજે અને પોલીસનો આ મેસેજ આપણા જિલ્લાના દરેક માનવી સુધી પહોંચે એના માટે થઈ અને આજે આ ટેકરીને ખૂબ મોટી સંખ્યામાં પ્લાન્ટેશન કરવામાં આવનાર છે. દર્શક મિત્રો, સમય થયો છે એક વિરામનો, વિરામ બાદ જોઈશું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઓબીસી સમાજને 27% અનામત આપવાના રાજ્ય સરકારના નિર્ણયના પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા આતશબાજી વચ્ચે કરાયા વધામણા. થરાદમાં ઓબીસી સમાજના અગ્રણીઓએ પણ ફટાકડા ફોડી આપ્યો આવકાર. બિલડી અને દાનેરા સહિત પશ્ચિમ બનાસકાંઠાને રેલવેની મોટી ભેટ. આગામી સોમવારથી ભાવનગરથી પાટણ, ભીલડી અને ધાનેરા થઈ હરિદ્વારની નવી સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવાનો નિર્ણયને વ્યાપક આવકાર. ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વર્તમાન કાર્યવાહક મંડળના કરનામાઓથી સંઘને મસ્ત મોટું નુકસાન. સંઘના સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયાને આગળ ધપાવવા વર્તમાન કાર્યવાહક મંડળને બરખાસ્ત કરી સંઘમાં વહીવટદારની નિમણૂક કરવાનો આવકાર્ય નિર્ણય. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો? શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો? શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો? શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો? શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો? શું આપ દાદર ખરજુ કે ગુમડાથી પરેશાન છો? શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો? શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો? આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી ડર્મા રોલર, કેમિકલ પીલિંગ, ફેસ રેજ્યુએનેશન, ડર્મા પેન, સ્કિન ટાઇટનિંગ, વેમ્પાયર ફેસ લિફ્ટ જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો. ઉત્તર ગુજરાતની એકમાત્ર ફૂલ્લી લેટેસ્ટ સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક ડોક્ટર અનિતા સ્કિન એન્ડ કોસ્મેટિક ક્લિનિક, ગાયત્રી મંદિર સામે ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99-250-91-438, 99-250-91-439. જાહેરાત કરતા રાજ્યભરમાં રાજીપો સર્જાયો છે, ત્યારે જિલ્લા મથક પાલનપુર ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપે પણ આતશબાજી વચ્ચે આ નિર્ણયને વધાવી લઈ સરકારના નિર્ણયને આવકાર્યો હતો. ગુજરાત સરકારે મંગળવારે સાંજે ગ્રામ પંચાયત, જિલ્લા તાલુકા પંચાયત અને નગરપાલિકા અને મહાનગરપાલિકાઓની આગામી ચૂંટણીઓમાં ઓબીસી સમાજ માટે 27% બેઠકો અનામત રાખવાની જાહેરાત કરતા ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. બનાસકાંઠા જિલ્લા ભાજપે પણ સરકારના આ નિર્ણયને આવકારી ઉજવણી કરી હતી. નમસ્કાર મિત્રો, આજે ઝવેરી પંચની ભલામણોના આધારે ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાત સરકારે પ્રજાલક્ષી એક અતિ મહત્ત્વનો નિર્ણય કરી અને ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે 27% ઓબીસી અનામતનો એક મહત્ત્વપૂર્ણ નિર્ણય કરી અને આ પ્રજાલક્ષી નિર્ણય કરી જિલ્લા પંચાયતની સમગ્ર ગુજરાતમાં 105 સીટોમાંથી 205 સીટો કરવામાં આવી અને તાલુકા પંચાયતમાં પણ એ જ પ્રમાણે લગભગ વધારો કરી અને આ પ્રજાલક્ષી નિર્ણય કરી અને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં પ્રજા સમક્ષ ભારતીય જનતા પાર્ટી જઈ અને આ જે ઓબીસી અનામત આપવામાં આવી છે તેનો પણ પ્રજાએ ખૂબ સારો સ્વીકાર કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓએ આજે આ ગુજરાત સરકારના નિર્ણયને વધાવી સમગ્ર રાજ્યની અંદર ખૂબ જ ઉત્સાહપૂર્વક ફટાકડા ફોડી અને મોં મીઠું કરી અને આ સરકારના નિર્ણયની વધામણી કરી છે. તો આજના તબક્કે આપ સર્વેને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પાલનપુર સ્થિત ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ મંગળવારે સાંજે ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ વહેંચી સરકારના આ નિર્ણયને વધાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા જાગીરદાર ક્ષત્રિય રાજપૂત એકતા મંચે સમાજના તેજસ્વી તાલાઓ સાથે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર યુવાધનનું સન્માન કરી પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. બનાસકાંઠા જાગીરદાર ક્ષત્રિય રાજપૂત એકતા મંચ દ્વારા ડીસા ખાતે આયોજિત સન્માન સમારોહમાં જાગીરદાર ક્ષત્રિય સમાજના 500થી વધુ વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો તેમજ વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર યુવાઓનું સન્માન કરાયું હતું. જિલ્લાભરના રાજકીય તેમજ સામાજિક આગેવાનો અને દાતાઓની બહોળી હાજરીમાં યોજાયેલ આ સન્માન સમારોહમાં જાગીરદાર સમાજના ધોરણ 10-12 અને કોલેજ કક્ષાએ પ્રથમ 3 ક્રમે ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અર્પણ કરી સન્માન કરાયું હતું, જ્યારે અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહક ઇનામો અપાયા હતા. આ કાર્યક્રમમાં સમાજની દરેક દીકરીઓને ફરજિયાત ઇનામ આપવા સાથે વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર યુવાધન તેમજ દાતાઓને પણ ટ્રોફી આપી જાહેર મંચ પર સન્માનિત કરાયા હતા.
ओबीसी समाज ने 27% ना मत आपवाना राज्य सरकार ना निर्णय ने थराद तालुकाना ओबीसी समाज पण मंगळवारे फटाकडानी आतशबाजी वच्चे वधावी लीधो हतो। राज्य सरकार द्वारा स्थानिक स्वराज्यनी संस्थाओनी चूंटणीओमां ओबीसी समाज ने 27% अनामत आपवानो निर्णय जाहिर कराता थराद खाते ओबीसी समाजना आगेवान आंबाभाई सोलंकीना अध्यक्षस्थाने प्रधानजी ठाकुर सहित अन्य आगेवानोए फटाकड़ा फोड़ी एकबीजानुं मों मीठुं करावी आ निर्णय ने आवकार्यो हतो। गुजरात मामितभाई चावड़ानी आगेवानीमां ओबीसी अनामत जाति आधारित वस्ती गणतरी अने सामाजिक न्याय विकास माटे बजेटमां वस्ती मुजब फाळवणी करवा जेवा मुद्दाओनी साथेनी लड़तने आक्रमकता साथे संसद सुधी लई जनार समर्पित आयोगने 8,000 वधु लेखित वांधा रज्यो पहोंचाड़ी ओबीसी समाजनो अवाज रजू कर्यो हतो। ગુજરાતના દરેક તાલુકા અને જિલ્લા મથકો ખાતે આવેદનપત્રો આપી ઓબીસી આગેવાનો સાથે બેઠક કરી સમસ્ત ઓબીસી સમાજને એક મંચ પર લાવી ગાંધીનગર ખાતે સરકારના પગ તળે રેલું આવી જાય એવો સ્વાભિમાન ધરણાનો સફળ કાર્યક્રમ આપી સરકારને ઓબીસીના હક આપવા મજબૂર કરવાની આ લડતમાં સંઘર્ષ કરનાર તમામ આગેવાન જોડાયા હતા। આ પ્રસંગે આંબાભાઈ સોલંકીએ ઓબીસીની હક માટેની લડાઈ હજુ ચાલુ જ રાખવા અને હવે જનગણના આધારિત બજેટ જન આધારિત અનામતની માંગને વધુ જલદ બનાવવાની તત્પરતા વ્યક્ત કરી હતી। બનાસકાંઠાના તમામ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં આખલાનો આતંક વકરી રહ્યો છે ત્યારે ધાનેરા ખાતે પણ મંગળવારે થરાદ રોડ પર આખલા યુદ્ધમાં એક બાઇક ચાલક લોહીલુહાણ થઈ ગયો હતો। બનાસકાંઠાના ધાનેરા શહેરમાં આખલા બેકાબુ બની રહ્યા છે। ખાસ કરીને ભરચક વિસ્તારોમાં આખલાઓની લડાઈમાં નિર્દોષ નાગરિકો ઇજાગ્રસ્ત થતા હોય છે ત્યારે ધાનેરા ખાતે થરાદ રોડ પર મંગળવારે બે આખલાઓ વચ્ચે લડાઈ જામતા વાહન ચાલકો અટવાયા હતા। બે આખલાઓ વચ્ચેની આ લડાઈ વખતે મોટરસાઇકલ પર પસાર થતો એક ઇસમ પણ આખલાઓની અટફેટમાં આવી જતા રોડ પર પટકાયો હતો। જો કે સદનસીબે મોટી ખાતમાંથી ઉગરી ગયો હતો। જાહેર માર્ગો પર આખલાઓ વચ્ચેની લડાઈઓ બાળકો અને વૃદ્ધો માટે જોખમી સાબિત થઈ શકે છે। હાઈવે રોડ પર વાહન ચલાવતી વખતે વાહન ચાલકોએ પણ ધ્યાન રાખવું પડે છે। શાળા તરફ આવતા જતા બાળકોને પણ આખલાઓથી જોખમ રહે છે। મંગળવારે બનેલો આ અકસ્માત સૌને સાવધાન રહેવાની શીખ આપી જાય છે। કેન્દ્ર સરકાર હસ્તકના રેલવે મંત્રાલયે બનાસકાંઠા થઈ ભાવનગરથી હરિદ્વારને જોડતી નવી સાપ્તાહિક ટ્રેન દોડાવવાનો નિર્ણય લઈ ભીલડી અને ધાનેરા સહિત પશ્ચિમ બનાસકાંઠાને મોટી ભેટ આપી છે। પાટણ, ભીલડી અને ધાનેરાને હરિદ્વાર જવા નવી ટ્રેન મળતા પ્રજાજનોમાં ખુશીનો માહોલ સર્જાયો છે। રેલવે મંત્રાલયે બનાસકાંઠા અને પાટણ જિલ્લાવાસીઓને હરિદ્વાર જવા માટે નવી ટ્રેનની ભેટ આપી છે। રેલવે દ્વારા ભાવનગરથી હરિદ્વાર સુધી નવી એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય કરાયો છે। આ સાપ્તાહિક ટ્રેનને બનાસકાંઠાના ભીલડી જંકશન તેમજ ધાનેરા ખાતે સ્ટોપેજ અપાતા ભીલડી અને ધાનેરા સહિત પશ્ચિમ બનાસકાંઠાના લોકોમાં ખુશીનો માહોલ સર્જાઈ ગયો છે। ઉત્તર પશ્ચિમ રેલવેને આવરી લેતી ભાવનગર હરિદ્વાર સાપ્તાહિક ટ્રેન આગામી 4 સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહી છે। આ ટ્રેન દર સોમવારે રાત્રે 8:20 ભાવનગરથી ઉપડી મંગળવારે વહેલી સવારે 3:30 ભીલડી અને 4:05 ધાનેરા પહોંચશે। આ ટ્રેન બુધવારે સવારે 3:45 હરિદ્વાર પહોંચશે જ્યારે દર બુધવારે હરિદ્વારથી વહેલી સવારે 4:55 ઉપડી ગુરુવારે વહેલી સવારે 5:45 ભીલડી તેમજ બપોરે 1 ભાવનગર પહોંચશે। ભીલડીથી હરિદ્વાર જવા માટે સીધી રેલવે સેવા શરૂ થનાર હોવાથી અહેવાલોથી પ્રજા વર્ગમાં પણ ખુશીનો માહોલ સર્જાયો છે। પાટણ, ભીલડી અને ધાનેરા પંથક સહિત સમગ્ર પશ્ચિમ બનાસકાંઠાના લોકોને હરિદ્વારની સીધી ટ્રેનથી ખૂબ ફાયદો થનાર હોય વર્ષો જૂની આ માંગણી સંતોષાતા લોકો રાજીપો વ્યક્ત કરી રહ્યા છે। અત્યાર સુધી બનાસકાંઠાના લોકોને હરિદ્વાર જવા માટે પાલનપુર જવું પડતું હતું, પરંતુ હવે પાટણ, ભીલડી અને ધાનેરાથી નવી ટ્રેન શરૂ થઈ રહી હોય હવે મુસાફરોને સીધી સેવાનો લાભ મળશે। દર્શક મિત્રો, ફરી સમય થયો છે એક વિરામનો, વિરામ બાદ જોઈશું। ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વર્તમાન કાર્યવાહક મંડળના કરનામાઓથી સંઘને મસમોટું નુકસાન। સંઘના સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયાને આગળ ધપાવવા વર્તમાન કાર્યવાહક મંડળને બરખાસ્ત કરી સંઘમાં વહીવટદારની નિમણૂક કરવાનો આવકાર્ય નિર્ણય। તો જોતા રહો વીકે ન્યૂઝ ચેનલ।
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની વતની જીવદયા પ્રેમી અજીતકુમાર શાંતિલાલ શાહે 193 જેટલા મરઘાના બચ્ચાનો જીવ બચાવ્યો છે. અલગ અલગ રંગની નિશાનીઓ કરેલા મરઘાના બચ્ચા બોક્સમાં ખીચોખીચ ભરી ઉત્તરપ્રદેશના બિજનોર જિલ્લાના કીતરપુર ગામનો મોહિન ખાન મોબિન ખાન કુરેશી નામક શખ્સ થરામાં વેચવા આવ્યો હોવાનું જાણવા મળતા થરા ગામના જીવદયા પ્રેમી અજીતકુમાર શાહે થરા પોલીસને જાણ કરી હતી, જેના પગલે થરાના પીએસઆઈ આરજે ચૌધરીએ તાત્કાલિક તેમના સ્ટાફને મોકલી આ ઇસમને થરા નગરપાલિકા પાસેથી મરઘાના બચ્ચા ભરેલા બોક્સ સાથે ઝડપી પાડી પૂછપરછ હાથ ધરતા મરઘાના આ બચ્ચાને સહી સલામત થરા પાંજરાપોળમાં આશ્રય અર્થે મોકલી આપ્યા હતા. પોલીસે મોહિન ખાન કુરેશીને થરા પોલીસ મથકે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી સાથે વધુ તપાસ હાથ ધરી હતી. મરઘીના 193 બચ્ચાને બચાવી જીવરક્ષાનું ધર્મકાર્ય કરવા બદલ થરાના જીવદયા પ્રેમી અજીતભાઈ શાહની અનુકંપાને પણ સૌએ બિરદાવી હતી. આજે બજારમાં એક બે કાર્ટૂન લઈને જતા મેં જોયો ત્યારે જાણવા મળ્યું, અંદર જોતા જાણવા મળ્યું કે અંદર મરઘાના નાના નાના બચ્ચિયા ક્રૂરતાપૂર્વક ભરેલા હતા. પછી મેં તરત જ પોલીસ સ્ટેશન ફોન કરતા પીએસઆઈ સાહેબશ્રીએ તરત જ એમના માણસો મોકલ્યા અને આ જે મરઘા છે એ તૂટતા રીતે ભરેલા હતા એને એ લોકોએ તપાસ કરી અને જે તે કાર્યવાહી કરી અને પાંજરાપોળમાં સોંપેલ છે. મરઘા બચ્ચા નંગ 193 ગણી અને પાંજરાપોળમાં સોંપેલા છે, જે જીવ આજે બચી ગયેલ છે. શાળંગપુર હનુમાન મંદિરેથી નીકળેલી રથયાત્રાનું આજે દિયોદર ખાતે ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. શાળંગપુર ખાતે બિરાજમાન કષ્ટભંજન હનુમાનજીના મંદિરે આગામી દિવસોમાં ભવ્ય સતામૃત મહોત્સવ યોજાનાર છે. આ અવસરે સમગ્ર ગુજરાતની જનતાને આમંત્રિત કરવા શાળંગપુરથી નીકળેલ રથ આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે દિયોદર ખાતે સિહોરી ચોકડી પર આવી પહોંચતા નગરજનો દ્વારા આ રથનું ભવ્ય સામૈયા સાથે સ્વાગત કરાયું હતું. બાદમાં રથે દિયોદરના રાજમાર્ગો પર ફરી નગરજનોને સતામૃત મહોત્સવમાં ભાગ લેવા આમંત્રિત કર્યા હતા. રથયાત્રાના સ્વાગત માટે ઠક્કર સમાજ સાથે દેસાઈ સમાજ, રાવણા રાજપૂત સમાજ તેમજ ઠાકોર સમાજના આગેવાનો સહિત દેવદના તમામ મંડળોના સભ્યો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં તીડનું ટોળું ખેતરમાં લહેરાતા ઉભા પાકને નષ્ટ કરી નાખે તેવી ભીતિ વચ્ચે હાલ કોડિયા ઈયળો ઉભા પાકના પાંદડા કોરી ખાઈ પાકનો શોથ વાળી રહ્યા છે. ભાભર તાલુકાના ચાતરા ચલાદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં હાલ કોડિયા નામની કાળી અને પીળા રંગની ઈયળોનું ઝુંડ એરંડાના ઉભા પાકને વ્યાપક નુકસાન કરી રહ્યા છે. ભાભર પંથકમાં છેલ્લા 1.5 માસથી વરસાદ ખેંચાતા પાક મુરઝાવા લાગ્યા હોય લાખોનો ખર્ચ કરી ચોમાસુ પાકનું વાવેતર કરી ચૂકેલા ખેડૂતો હતાશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે કોડિયા ઈયળોનો ઉપદ્રવ વધતા મુશ્કેલી સર્જાઈ છે. ખેતરમાં લહેરાતા ઉભા પાકને કોરી ખાતી ઈયળોથી પાકને કઈ રીતે બચાવવું તેની ચિંતા ખેડૂતોને કોરી ખાય છે. એક બાજુ વરસાદ ખેંચાતા પાક મુરઝાવા લાગ્યો છે ત્યારે ઈયળો પણ ઉભા પાકનો નાશ કરી રહી હોય ખેડૂતો માટે પડ્યા પર પાટો જેવો ઘાટ ખડાયો છે. હાલ તીડ અને ઈયળો જેવી જીવાતોના ઉપદ્રવથી સરહદી વિસ્તારના ખેડૂતો ચિંતિત બન્યા છે. મારું નામ ઠાકોર ભાવાજી છે અને હું ચલાદર ગામે રમેશભાઈનું ખેતર ચોથા ભાગે વાવું છું અને મારા એરંડામાં પાક નિષ્ફળ ઈયળો ખાઈ ગઈ છે. મારો આખા એરંડા સાફ કરી નાખ્યા છે અને મારે આ ગુજરાત મારું ચમચમ ચરાવું મારે અત્યારે મોગા ભાવનું બિયારણ વાયેલું છે અને ચલાદર ગામે હું ભાગ્યા તરીકે કામ કરું. મારી રમેશભાઈ રામજીભાઈ ગામ ચલાદર તાલુકો ભાભર. હવે ચોમાસામાં એરંડાનું વાવેતર કરેલ છે અને મોગા ભાવનું બિયારણ ખાતર આ બધું ખેડાઈ બધી મજૂરી કરી અને ઈયળો પડી છે બધું નષ્ટ કરી નાખ્યું છે અને હવે કોઈ વરસાદ રૂછો છે કુદરત તૂટી છે હવે અમારે નભ્બું છે એમાં અને કોઈ દવા બવા કંઈ નાખવાથી કોઈ બધી ઈયળો આખા એરણ રખાઈ જશે કોઈ વધે એમ નહીં. હવે માળી અમૃતભાઈ રામજીભાઈ મારું નામ છે, ભાભર તાલુકો ગામ ચલાદર. અહીંયા જે ખેડૂતોની પરિસ્થિતિ થઈ છે ને બહુ ભયંકર ખરાબ થઈ છે અને આમ જુઓ તો અંદર એક પાન રાખ્યું નથી તો બીજો પાક તો કઈ રીતે અંદર શું કહેવાય એને બીજ તો કઈ રીતે બેસે જ એટલી પરિસ્થિતિ કફોડી થઈ છે. ખરેખર હવે સરકાર કંઈ આના વિશે કંઈ સહાય આપે તો સારું કહેવાય કારણ કે વરસાદ થતો નથી. એક બાજુ અત્યારે અમને આખા પરિવારને ઊંઘ નથી આવતી રાતે કારણ કે આ તો ખાઈ જાય તો પછી અમારા પાછળ જીવન કઈ રીતે જીવવું રહ્યું એમ. અત્યારે પાકિસ્તાન જેમ આતંકવાદી અમે આને આતંકવાદી જ કીધો છે, આ તીડને આ ઈયળને આતંકવાદી જ નામ પાડ્યું છે કારણ કે આતંકવાદી પણ આપણા દેશમાં કાંઈ રહેવા નથી હાલતા એ પરિસ્થિતિ હતા ખેડૂતોની છે. ખેડૂતને પણ અત્યારે ઊભો પાક આખો
ખઈ ગઈ હતી ઈયળો બરોબર તો હવે ખરેખર આના વિશે કંઈક સરકાર વિચારે તો સારું કહેવાય એમ ડીસા ખાતે કાર્યરત બહુચર્ચિત ખેડૂતલક્ષી સહકારી સંસ્થા ધી ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વર્તમાન કાર્યવાહક મંડળને બરતરફ કરી વહીવટદાર નિમવાનો આદેશ કરી દેવાયો છે આ આદેશથી સંઘના નવા સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવાનો માર્ગ પણ મોકળો થયો છે ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના અગાઉના સંચાલક મંડળ સામે ઉહાપુહ સર્જાતા રાજ્ય સરકારે ડીસાના તત્કાલીન ધારાસભ્યની અધ્યક્ષતામાં નવી કાર્યવાહક સમિતિને સંઘનું સુકાન સોંપ્યું હતું બાદમાં આ કમિટીની મુદ્દતમાં પણ વધારો કરાયો હતો જો કે ડીસા તાલુકા સંઘ સાથે સંલગ્ન કેટલીક મંડળીઓએ આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી સંઘના સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવા દાદ માંગી હતી ત્યારે આ મામલે રાજ્ય સરકારના સહકારી મંડળીઓના રજિસ્ટ્રારે સુનાવણી હાથ ધરી હતી જેમાં વર્તમાન કાર્યવાહક મંડળ દ્વારા દાખલવાયેલી બેદરકારીના પગલે સંઘને મસમોટું આર્થિક નુકસાન થયું હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવતા સહકારી મંડળીઓના રજિસ્ટ્રારે ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વર્તમાન કાર્યવાહક મંડળના અધ્યક્ષ સહિત તમામ પાંચેય સભ્યોને બરતરફ કરી દઈ સંઘના સંચાલક મંડળની ચૂંટણી ન્યાયિક માહોલમાં યોજી શકાય તે હેતુથી પાટણ ખાતેના જિલ્લા રજિસ્ટ્રાર શિવરાજસિંહ ઝાલાને ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વહીવટદાર તરીકે નિયમી વહીવટદાર શાસન હેઠળ સંઘના નવા સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવાનો માર્ગ મોકળો કરી દીધો છે સહકારી મંડળીઓના રજિસ્ટ્રારના આદેશથી સંઘમાં વહીવટી સુધારણાના બણગા ફૂંકાતા વર્તમાન કાર્યવાહક મંડળના નિષ્ક્રિય વહીવટની પોલ પણ ખુલી ગઈ છે ન્યૂઝ બુલેટિન પૂર્ણ કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચાર ફરી એકવાર રાખડી બાંધવાના મુહૂર્ત મામલે સર્જાયેલા અસમજ ભર્યા માહોલ વચ્ચે બનાસકાંઠામાં ભાવવાહી માહોલમાં રક્ષાબંધન પર્વની કરાઈ ઉજવણી પોલીસ મથકો તેમજ જેલમાં રક્ષાબંધનની ઉજવણી વખતે સર્જાયા લાગણી ભર્યા દ્રશ્યો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઓબીસી સમાજને 27% અનામત આપવાના રાજ્ય સરકારના નિર્ણયના પાલનપુર ખાતે જિલ્લા ભાજપ દ્વારા આતશબાજી વચ્ચે કરાયા વધામણા થરાદમાં ઓબીસી સમાજના અગ્રણીઓએ પણ ફટાકડા ફોડી આપ્યો આવકાર બિલડી અને દાનેરા સહિત પશ્ચિમ બનાસકાંઠાને રેલવેની મોટી ભેટ આગામી સોમવારથી ભાવનગરથી પાટણ ભીલડી અને ધાનેરા થઈ હરિદ્વારની નવી સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવાનો નિર્ણયને વ્યાપક આવકાર ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના વર્તમાન કાર્યવાહક મંડળના કરનામાઓથી સંઘને મસમોટું નુકસાન સંઘના સંચાલક મંડળની ચૂંટણી પ્રક્રિયાને આગળ ધપાવવા વર્તમાન કાર્યવાહક મંડળને બરખાસ્ત કરી સંઘમાં વહીવટદારની નિમણૂક કરવાનો આવકાર્ય નિર્ણય તો હતા અત્યાર સુધીના સમાચારો વધુ નવા સમાચારો સાથે ફરી મળીશું નમસ્કાર